હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું મસાલેદાર શાક, જે ખૂબ જ ટેસ્ટી બને છે. જે બાળકો રીંગણનું શાક નથી ખાતા તે પણ આ શાક વારંવાર બનાવવાનું કહેશે. તો તેના માટે આપણે જોઈશે આ 250 ગ્રામ રીંગણ છે, જેને મેં ધોઈ અને પાછળના ડીંટા નીકાળી અને કટ લગાવી દીધા છે. અને તેની સાથે 3 નાના બટેકા પણ લીધા છે. તેલ જરૂર મુજબ. આ સાકર છે દળેલી. આ પાપડી ગાંઠિયા છે. આની જગ્યાએ તમે કોઈ પણ ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. આ લસણની પેસ્ટ છે, લસણ મરચાંની પેસ્ટ છે. જીરું છે, મીઠું, આમચૂર પાવડર, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું 1 ચમચી અને 1 ચમચી દેશી મરચું છે. આ 5 ચમચી બેસન લીધું છે, ચણાનો લોટ, સિંગદાણા, ગરમ મસાલો 1 ચમચી લીધો છે, રાઈ, ઝીણા સમારેલા ધાણા છે અને હિંગ. તો સૌ પ્રથમ તેની માટે મેં એક પેન લીધું છે, તેમાં સિંગદાણા નાખી અને સિંગદાણાને થોડાક શેકી લેવાના છે. એને વધારે નથી શેકવાના, થોડાક જ શેકવાના છે. થોડાક ઉપરનું પડ ગોલ્ડન થાય તરત આપણે નીકાળી લઈશું એને. આપણા સિંગદાણા શેકાઈ ગયા છે, તેને એક પેનમાં નીકાળી લઈશું. હવે તે જ પેનમાં આપણે ચણાનો લોટ શેકી લઈશું. આ 5 ચમચી ચણાનો લોટ લીધો છે, તેને પણ આપણે શેકી લેવાનો છે. એને વધારે નથી શેકવાનો, 2 થી 3 મિનિટ જ શેકવાનો છે. આપણો લોટ પણ શેકાઈ જ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને લોટ અને સિંગદાણાને ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો આપણા સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે અને આપણો શેકેલો ચણાનો લોટ પણ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આ શેકેલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આ શેકેલા સિંગદાણા પણ એની અંદર એડ કરવાના છે. આ પાપડી ગાંઠિયા છે, તમે કોઈ પણ આની જગ્યાએ કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, તે પણ એની અંદર આપણે એડ કરી દઈશું. આ દળેલી સાકર છે 2 ચમચી, મોટી ચમચી, એ અંદર એડ કરીશું. મીઠું 1 ચમચી એડ કરવાનું છે. આ 1 ચમચી કાશ્મીરી લાલ મરચું છે અને 1 ચમચી તીખું મરચું છે, બંને એડ અંદર કરી દઈશું. આ 1 ચમચી આમચૂર પાવડર છે, એ પણ અંદર એડ કરી દઈશું આપણે. આ 2 ચમચી ધાણા જીરું પાવડર છે, એ પણ અંદર એડ કરી દઈશું આપણે. આ અડધી ચમચી ગરમ મસાલો છે, એ એડ કરીએ. આ લસણની પેસ્ટ બનાવેલી છે, લસણ મરચાંની, 1 ચમચી એડ કરીશું અંદર. આ લીલા ધાણા છે, એ પણ અંદર જ એડ કરી દેવાના છે મિક્સચર જારમાં. હવે મિક્સચર જારને આપણે બંધ કરી અને પલ્સ મોડ ઉપર તેને ફેરવીશું. તેને એક જ ધારું ફેરવવાનું નથી, ને તે આપણી પેસ્ટ બની જશે. આપણે આને અધકચરું વાટવાનું છે. તો આપણું મિક્સચર રેડી છે વટાઈને. આને આવું અધકચરું વાટવાનું છે, એકદમ ઝીણું નથી કરી દેવાનું. હવે આપણે રીંગણા ભરી લઈશું. એમાંથી હવે આપણે રીંગણા ભરી લઈશું આપણા મસાલામાંથી ને.
તમે આ મસાલો ખલદસ્તામાં વાટીને પણ કરી શકો છો, પણ આ રીતે કરવાથી ફટાફટ થઈ જાય છે. પણ આને આ મસાલા બનાવતી વખતે મિક્સચર જારને એક ધારું નથી ચલાવવાનું, નહીતર આપણા મસાલાની પેસ્ટ બની જશે. આપણે આ રીતનો અધકચરો મસાલો જ બનાવવાનો છે, એનો પૂરેપૂરું પેસ્ટ નથી કરવાની. આપણા બધા જ રીંગણા ભરાઈને રેડી થઈ ગયા છે. એમાંથી આટલો મસાલો આપણો વધ્યો છે, જે આપણે કુકરની અંદર એડ કરવાનો છે. તો સબ્જી બનાવવા માટે આપણે એક કુકર લઈ લઈશું. મેં ગેસ ઉપર કુકર ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે તેમાં 3 મોટી ચમચી તેલ લઈશું આપણે. આ સબ્જીની અંદર થોડું તેલ વધારે જ આવશે. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ જવા આવ્યું છે. તેની અંદર 1 ચમચી રાઈ એડ કરીશું. આપણી રાઈ ફૂટે એટલે તેની અંદર આપણે 1 ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. મેં મસાલાની અંદર હળદર પાવડર એડ નથી કર્યો. જો તમે મસાલાની અંદર હળદર પાવડર એડ કરો તો પણ તમારી વઘારની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો છે, કે જેથી આપણો સબ્જીનો કલર ખૂબ જ સરસ આવે. મેં અડધી ચમચી હળદર પાવડર એડ કર્યો છે. હવે આ બાફીને સ્ટફ કરીને રાખેલા રીંગણા અંદર એડ કરવાના છે. વારાફરતી બધા રીંગણા આપણે એડ કરી દઈશું એક પછી એક. બધા રીંગણા અંદર એડ કરી દીધા છે. હવે આપણે આ વધેલો મસાલો પણ તેની અંદર એડ કરી દઈશું. હવે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તેને ધીરેથી થોડું ખલાવી લઈશું. હવે આપણે કુકર બંધ કરીને 4 વિસલ કરી લઈશું. તો 4 વિસલ કુકરની થઈ ગઈ છે અને આપણે કુકરને ઠંડુ નથી થવા દેવાનું. તેની તરત જ હવા કાઢી અને આપણે સબ્જીને ખોલી દઈશું. નહીતર આપણી જો કુકર બંધ રાખીશું તો આપણી સબ્જી ઓવરકુક થઈ જશે. માટે કુકરને તરત જ આપણે ખોલી દેવાનું છે હવા નીકાળીને, અને આપણે ચેક કરી લઈશું. આપણી સબ્જી બનીને રેડી છે. તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો રેડી છે આપણું ભરેલા રીંગણનું ગરમા ગરમ શાક. તેની સાથે મેં તેને ડુંગળી સાથે સર્વ કર્યું છે. જો ફ્રેન્ડ્સ તમને મારી આ બધી રેસીપીઓ ગમતી હોય તો મારી રેસીપીને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ. બાય બાય.